सो हेलो दोस्तों केम छो मजामां। तो फ्रेंड आजनो विडियो है कंईक आ टाइपनी ब्राउन टोन वाली फोटो एडिटिंग। तमे पण तमारा फोटानी अंदर कंईक आ टाइपनो सिनेमेटिक ब्राउन टोन एड करी शको छो, ए पण लाइटरूम एप्लिकेशन में बहुत आसानीथी। तो फ्रेंड तमे पण कंईक आ टाइपनी टोन शीखवा मांगता होय के पछी करवा मांगता होय तो बनी रहो मारा विडियोने एंड सुधी। हूँ विडियोने फटाफटथी स्टार्ट करूँ छूं। तो फ्रेंड आपणे कलर एडिटिंग माटे आज एप्लिकेशन यूज करवानुं छे, जेनुं नाम छे लाइटरूम एप्लिकेशन। तो जोई शको छो आ छुं आपणी एप्लिकेशन लाइटरूम एप्लिकेशन। तो सिम्पली आनी लिंक हूँ तमने नीचे डिस्क्रिप्शन में आपी दईश अने प्ले स्टोर में पण तमने आसानीथी एप्लिकेशन मळी जशे। तो सिम्पली शुं काम करूँ आ लाइटरूम एप्लिकेशन मैं ओपन कर लूँ। ओके फ्रेंड अहीं जईश मारा ऑल फोटो में अने जे फोटा मैं एड करेला छे बधा फोटा मारा ओपन थई जशे। तो सिम्पली जे आपणे एक नॉर्मल फोटो अहीं आपणे सिलेक्ट कर लईए। ओके फ्रेंड जेमां आपणे ब्राउन टोन ने एड करवा मांगता होय तो सिम्पली फ्रेंड जोई शको छो आपणो फोटो कंईक आ टाइपनो अहीं ओपन थई गयो। तो फ्रेंड फर्स्ट ऑफ ऑल तो काम करवानुं छे तमारे आनी लाइट एंड शेडो एडजस्ट करवानुं। तो सिम्पली जवानुं छे लाइट वाला टूल में, त्यारबाद सिम्पली नीचे स्लाइड कर लेवानुं छे। ब्लेक ने आपणे हलकू माइनस कर लईशुं, व्हाइट ने पण हलकू माइनस कर लईशुं, शेडो ने हल्की माइनस, त्यारबाद हाईलाइट ने हल्की प्लस कर लईशुं, त्यारबाद कॉन्ट्रास्ट ने हल्की आ टाइपनी प्लस कर लेवानुं छे। ओके फ्रेंड कंईक आटલું आपणी लाइट एंड शेडो एक्सिस અહીં થઈ ગઈ કમ્પ્લીટ। तो અહીં આપણે બહાર નીકળી જઈએ। તમે બિફોર આપણે જોઈ શકો છો થોડી ઘણી લાઇટ એક્સિસ આપણી ફોટાની થઈ ગઈ। ત્યારબાદનું સ્ટેપ આવે છે આપણે કલર એડિટિંગનું। સિમ્પલી જવાનું છે કલરવાળા ટૂલમાં, ત્યારબાદ ઉપર મળી જશે તમને એક મિક્સનું ટૂલ। તો મિક્સના ટૂલ પર કરી દેવાનું છે તમારે ક્લિક, તો કંઈક આ ટાઈપનો ઇન્ટરફેસ આવી જશે। તો સિમ્પલી ફર્સ્ટ કલર આપણો રેડ કલર આવે છે, તેમ એની સેચ્યુરેશન હલકી લો કરી લેવાની છે। ઓકે ફ્રેન્ડ ત્યારબાદ જશું આપણે ઓરેન્જ કલરમાં, જશું ઓરેન્જ કલરની સેચ્યુરેશન કંઈક આ ટાઈપે લો કરી લેવાની છે અને લુમિનસ ત્રીજા નંબરની લઈને આ ટાઈપે પ્લસ કરી દેવાનું છે। ઓકે ફ્રેન્ડ ત્યારબાદ જશું આપણે યલો કલરમાં। તો પણ અહીંયા યલો કલરની વ્યૂ है અને સિમ્પલી કંઈક આ ટાઈપે ફૂલી 100 સુધી માઇનસ। તો પણ સેચ્યુરેશનને પણ કંઈક આ ટાઈપે ફૂલી માઇનસ કરી લેવાનું છે। ઓકે પણ કંઈક આ ટાઈપની। ત્યારબાદ જશું આપણે ગ્રીન કલરમાં। તો ગ્રીન કલરની વ્યૂને પણ કંઈક આ ટાઈપે ફૂલી માઇનસ અને સેચ્યુરેશન કંઈક આ ટાઈપની હલકી આપણે માઇનસ કરી કંઈક આ ટાઈપની જોઈ શકો છો ઓલરેડી માઇનસ થઈ ગઈ। હવે જશું આપણે કાયન કલરમાં। તો સિમ્પલી કાયન કલરની સેચ્યુરેશન લો, ત્યારબાદ બ્લુ કલરની પણ સેચ્યુરેશનને કંઈક આ ટાઈપે લો કરી લેવાનું છે। ઓકે ફ્રેન્ડ જોઈ શકો છો કંઈક આ ટાઈપનો અહીંયા ઇન્ટરફેસ આપણો આવી ગયો। તો સિમ્પલી અહીંયા તમારે શું કામ કરવાનું છે, ડનવાળો ઓપ્શન છે ત્યાં કરી દેવાનું છે તમારે ક્લિક, તો કંઈક આ ટાઈપનો ફરીથી ઇન્ટરફેસ આવી જશે। તો સિમ્પલી અહીંયા ટેમ્પરેચરને કંઈક આ ટાઈપે હલકી પ્લસ કરી લેવાનું છે પહેલી લાઈન છે ને। ઓકે ફ્રેન્ડ ત્યારબાદ ત્રીજા નંબરની લાઈન વાઇબ્રેશનને કંઈક આ ટાઈપે હલકી પ્લસ કરી લેવાનું છે। આટલું કામ આપણું થઈ ગયું। ત્યારબાદ ઉપર જોઈ શકો છો તમને ગ્રેડિડનો ઓપ્શન મળી જશે મિક્સની બાજુમાં। તો ગ્રેડિડ ઉપર કરી દેવાનું છે આપણે ક્લિક, એની ઉપર ક્લિક કરશો ફ્રેન્ડ ત્યારબાદ કંઈક આ ટાઈપના અહીંયા તમને એક સર્કલ મળી જશે। ઓકે ફ્રેન્ડ ગોળ રાઉન્ડ કલરનું, એમાં વચ્ચે એક નાનું સર્કલ છે, તો એ સર્કલને પકડીને તમારે કંઈક આ ટાઈપનું આ સાઈડ લાવવાનું છે ઓરેન્જ કલર બાજુ। ઓકે પણ ત્યાં તમને બતાવું કઈ રીતે લાવવાનું છે। તો પણ જોઈ શકો છો આપણું પહેલું સર્કલ કંઈક આ ટાઈપ આવી ગયું। હવે જઈશું આપણે બીજા સર્કલમાં। બીજા સર્કલમાં પણ સેમ ચીજ કરવાની છે કંઈક આ ટાઈપની। તો પણ બીજું સર્કલ આપણું થઈ ગયું કમ્પ્લીટ। તો હવે જઈશું આપણે ત્રીજા સર્કલમાં। ઓકે પણ તો ત્રીજા સર્કલમાં પણ આ ટાઈપની કંઈક સેમ ચીજ તમારે અહીં કરી લેવાનું છે। ઓકે પણ તો જોઈ શકો છો બહુ જ આસાનીથી આપણે કરી લીધી અહીં। તો કંઈક આ ટાઈપનું તમારે કરીને ત્યારબાદ અહીં ડનવાળો ઓપ્શન છે ત્યાં કરી દેવાનું છે ક્લિક, ત્યારબાદ અહીંથી બહાર નીકળી જાય। તો જોઈ શકો છો આપણા ફોટામાં થોડી ઘણી બ્રાઉન ટોન અહીંયા એડ થઈ ગઈ। ઓકે પણ હવે સિમ્પલી શું કામ કરવાનું છે, હવે અહીં જવાનું છે તમારે સ્લાઇડ કરવાનું છે, અહીં મળી જશે પ્રોફાઇલનો ઓપ્શન। તો પ્રોફાઇલ ઉપર કરી દેવાનું છે ક્લિક, ત્યારબાદ અહીંયા તમારે ફેવરેટ ઉપર ક્લિક કરવાનું છે, ત્યારબાદ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે આર્ટિસ્ટ। આર્ટિસ્ટમાં તમારે સિલેક્ટ કરવાનું છે આર્ટિસ્ટ 03। ઓકે પણ આર્ટિસ્ટ તમે 03 તમે સિલેક્ટ કરશો તમારું ફિલ્ટર, તો તમારા ફોટામાં આવી જશે બ્રાઉન ટોન। જોઈ શકો છો બિફોર એન્ડ આફ્ટર તમને બતાવું, જોઈ શકો છો બિફોર એન્ડ આફ્ટર અને આપણા ફોટામાં ઓલમોસ્ટ બ્રાઉન ટોન આવી ગયું બહુ જ આસાનીથી અને બહુ સરળતાથી। તો પણ તમે તમારા ફોટાની અંદર કંઈક આ ટાઈપની સિનેમેટિક બ્રાઉન ટોન એડ કરી શકો છો બહુ જ આસાનીથી। તો બસ ફ્રેન્ડ આજનો વિડીયો છે જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો બસ મળીએ હવે આપણે આગલા વિડીયોમાં।